આણંદ જિલ્લામાં તકતી વાવાઝોડું પસાર થયા બાદ આજે બપોર બાદ વાવાઝોડાની અસરને લઈને ઝડપી પવન ફૂંકાવા સાથે ભારે વરસાદ શરૂ થતા અનેક વૃક્ષો ધરાશાયી થયાના તેમજ મકાનોની છતના પતરા ઉડી જવાની અનેક ઘટનાઓ સામે આવી છે, જેને લઈને જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હતું। વાવાઝોડાની અસરને લઈને પવન ફૂંકાવાના સાથે હળવો વરસાદ પડ્યો હતો, પરંતુ બપોરે 12 વાગ્યા બાદ મુસળધાર વરસાદ શરૂ થતા આણંદ શહેરમાં જુદા જુદા સ્થળે 5થી વધુ સ્થળે ઝાડ તૂટી પડ્યા હતા। જ્યારે મહેન્દ્ર શાહ ચોકડી પાસે સ્ટ્રોમ વોટર ડ્રેન લાઇન માટે ખોડાયેલા ખાડામાં બેસી જતા ભૂવા પડ્યા હતા। મુસળધાર વરસાદને લઈને સરદારબાગ પોલીસ ચોકી, ઇસ્માઇલનગર પાયોનિયર ચોકી, વલ્લભ વિદ્યાનગર રોડ, ગણેશ ચોકડી, રાધાકૃષ્ણ સ્ટેચ્યુ સહિતના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા જળબંબાકાર થઈ ગયું હતું। ખંભાત શહેરમાં પણ બપોરે 12 વાગ્યા બાદ મુસળધાર વરસાદ શરૂ થતા સાવલા, ગવારા ટાવર, કોલેજ રોડ સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, જ્યારે મુચીવાડ વિસ્તારમાં વિશપોલ પર કરંટ ઉતરતા એક બાળકીને કરંટ લાગતા મોત નીપજ્યું હતું। ડાલીકથી ખંભાતને જોડતા માર્ગ ઉપર 10થી વધુ વૃક્ષો ધરાશાયી થતા માર્ગ બંધ થઈ જતા સ્થાનિક રહીશોએ દોડી આવી તૂટી પડેલા ઝાડને કાપીને રસ્તા પરથી દૂર કર્યા બાદ રસ્તો ખુલ્લો થયો હતો। બોરસદ તાલુકાના જેસપુર ગામમાં 4 મકાનોના પતરા ઉડીને વીજ તાર પર પડતા વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો, જ્યારે પેટલાદ શહેરમાં પણ તોટિંગ ઝાડ તૂટીને વીજ પોલ પર પડતા વીજ તાર તૂટી જતા વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો। બોરસદ શહેરમાં પણ કેટલીક જગ્યાએ વૃક્ષો ધરાશાયી થવાની ઘટના બની હતી। જિલ્લાભરમાં વાવાઝોડાની અસરને લઈને ભારે વરસાદ અને ઝડપી પવન ફૂંકાતા જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હતું। યુનુસ વોરા, દિવ્યાંગ ન્યૂઝ, આણંદ।